हरे कृष्ण। हरे कृष्ण माताजी, अवाज આવે છે ને બરાબર? ઓકે, ઈકો કેવું નથી ને? ઈકો આવે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, અવાજ આવે છે ને બરાબર? ઈકો કેવું નથી ને? ઈકો આવે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, અવાજ આવે છે ને બરાબર? ઈકો કેવું નથી ને? ઈકો આવે છે? हरे कृष्ण माताजी, हेलो, અવાજ આવે છે મારો બરાબર? હેલો, ઈકો નથી આવતો ને? હરે કૃષ્ણ. મારો અવાજ બરાબર આવે છે? ઓકે ઓકે, તો હું શેર કરું છું સ્ક્રીન હવે. સ્ક્રીન દેખાય છે ને? બસ. તો સ્વાગત છે તમારા બધાનું અગેન લેવલ 2 આપણે ચેપ્ટર નંબર 13 પાર્ટ 2 લઈશું આજે. ઓકે, સો આપણે ચાલુ કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મેંગલુરુ ખુલાઈ એમના બ્લેસિંગ્સ અને મંગલાચરણ થી સ્ટાર્ટ કરીશું. સો ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च। श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललिता श्रीविशाखान्वितांश्च
हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनि इति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशधारिणे जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। હરે કૃષ્ણ, સ્વાગત છે બધાનું। સો આપણે ગઈકાલે આપણે ચેપ્ટર 13 ચાલુ કર્યું હતું, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ અથવા એને પ્રકૃતિ પુરુષ અને ચેતના પણ કહે છે એઝ પર ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ। સો એની અંદર બેઝિકલી આપણે જોયું હતું કે 1 થી 6 અધ્યાય આપણે જોયા હતા એ કર્મયોગ હતા, અને પછી જે મિડલના જે હતા 7 થી લઈને 12 એ ભક્તિ યોગ હતા, અને હવે જે 13 થી લઈને 18 સુધી જે અધ્યાય છે એ જ્ઞાન યોગ રિલેટેડ છે। સો બેઝિકલી આપણને ખબર છે કે જો ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધ ભગવદ્ ગીતા જે હતો 18 ચેપ્ટરમાંથી જે ઇમ્પોર્ટન્ટ જે ગોલ આપણે જે કહે ને ભક્તિ, આપણો ગોલ શું છે કે ભગવાનનો પ્રેમ એચીવ કરવાનો। તો ભગવાનનો પ્રેમ અચીવ કરવાનું સાધન કયું? તો કે ભક્તિ। આપણે બહુ બધા આગળના શ્લોકોના રેફરન્સ પણ લીધા કે બધામાં ટોપમોસ્ટ ભક્તિ યોગ છે। યોગીનામ અપી સર્વેષામ ભક્તિ યોગી શ્રેષ્ઠ છે। પછી મતલબ બધી જગ્યાએ ભક્તિનું ગ્લોરિફિકેશન કર્યું હતું। તો ભક્તિ એટલા માટે સેન્ટરમાં રાખી છે, ભક્તિ યોગના જે ચેપ્ટર્સ જે છે એ સેન્ટરમાં એટલા માટે રાખ્યા છે। ઓકે, અને એ ભક્તિ એચીવ કઈ રીતે કરી શકાય? તો કે એક તો બે રીતે, એક તો કર્મ જે આપણે ખબર છે કે આપણે ભૌતિક જગતમાં આવ્યા છે એટલે આપણે કોઈને કઈ તો કર્મ કરવું જ પડે। તો એ કર્મ આપણે બધાએ જ કરવું પડે। તો એ મતલબ કોઈ પણ આશ્રમની અંદર હોય કે કોઈ પણ તમારે કુળની અંદર હોય, મતલબ વર્ણ અને આશ્રમ, બરાબર? એટલે ટોટલ 8 આશ્રમ, 8 છે ડિપાર્ટમેન્ટ। સો વર્ણ, 4 વર્ણ અને 4 આશ્રમ। સો તમે કોઈ પણ જગ્યાએ હોય તો તમારે કઈ ને કઈ એક્ટિવિટી તો કરવી જ પડે। સો એ એક્ટિવિટીઝ કેવી રીતે આપણને અગેન આવતા જન્મની અંદર કે આ જન્મની અંદર બાંધે નહીં, એના માટે આપણે શું કરવાનું? એના માટે આપણે એ આગળના ચેપ્ટર જે બેઝિકલી 3 થી લઈને 6 ચેપ્ટર સુધી તો આપણે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કર્મ જોયા હતા। કર્મ, વિકર્મ, નિષ્કામ કર્મયોગ, અને અલ્ટિમેટલી એને અકર્મમાં કેવી રીતે કરવાનું તે। સો આપણે એ બધા ડિટેલની અંદર જોયું હતું। અને સો એક વે જે છે કર્મને આપણે ભગવાનમાં, અને જો આપણે સ્પિરિચ્યુઅલ કનેક્ટ કરીશું તો એ કૃષ્ણ ભાવનામૃત કર્મ થાય, અને એ આપણે ભૌતિક જગતની અંદર બાંધે નહીં પણ આપણને એમાંથી લિબરેટ કરીને આપણા જે ઓરિજિનલ જે ઘર છે ત્યાં લઈ જવા માટે મદદ કરી શકે। તો દેટ ઇઝ કોલ્ડ કર્મયોગ। તો બીજું સેમ વસ્તુ આપણને નોલેજ પણ હોવું એટલું જ જરૂરી છે કે નોલેજ એટલે શું? આપણે જ્ઞાન પણ હોવું જોઈએ ને, કે એ ભક્તિ અચીવ કરવા માટે કે શું આપણે કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ। સો એ જે અધ્યાયો જે છે એ આપણે 7 થી લઈને 13 થી લઈને 18 સુધીના એ અધ્યાય છે, જ્ઞાન યોગ છે। સો અલ્ટિમેટલી આપણે બંનેનો ઉપયોગ કરીને, કર્મ અને નોલેજ, એ બેનો ઉપયોગ કરીને આપણે ભક્તિ અચીવ કરીશું, જે ટોપમોસ્ટ પ્રાયોરિટી છે આપણા પર્ટિક્યુલરલી હ્યુમન લાઈફની અંદર। કે આપણને મનુષ્ય જન્મ જ એવો છે કે આપણે એની અંદર આપણે બેસ્ટ યુટિલાઇઝ એનો કરીને આપણને ભગવાન સુધી પહોંચી શકાય, કે ભગવાનના ધામમાં જઈ શકાય આપણને, કારણ એટલી ફ્રીડમ આપણને, પ્લસ આપણને કંઈ કરી શકવાની તાકાત કે જે ફક્ત 84 લાખ ડિફરન્ટ યોનિસ છે, આપણને ખબર છે, બરાબર? તો એની અંદર બીજી બધી યોનિના પશુ પક્ષી કે પ્રાણી હોય એ લોકોને આ ફેસિલિટી નથી, એ લોકો ધારે તો પણ નહીં કરી શકે, કારણ એમની ઇન્દ્રિયો અને એમને એટલું ઇન્ટેલિજન્સ એટલું એ નથી ફેવરેબલ કે એ લોકો કરી શકે। સો
અને મેઇન વસ્તુ મનુષ્ય જન્મ મળવા માટે આપણે બહુ સારા સત્કર્મો ને બધું કર્યું છે તો જ આપણને હ્યુમન બોડી મળી છે. તો આપણને એનો જો બેસ્ટ ઉપયોગ નહીં કરીએ તો અગેઇન વી વિલ બી બેક ટુ સ્ક્વેર વન. સો અગેઇન આપણે ફોલ ડાઉન થવાના ચાન્સીસ છે અને આપણે આગળના ચેપ્ટરમાં પણ જોઈશું અને જોયું બી છે આપણે કે ડિપેન્ડિંગ ઓન અવર આપણા કર્મો, બરાબર, આપણી ઈચ્છાઓ, બેઝિકલી આપણે ભૌતિક જગતની અંદર આવ્યા એ જ આપણી મોટામાં મોટી મિસ્ટેક એ છે કે આપણે એન્જોય કરવાની ડિઝાયર હતી. આપણી ડિઝાયર ને બીકોઝ ઓફ અવર ડિઝાયર, આપણી ઈચ્છાને લીધે, શેની ઈચ્છા? તો કે એન્જોય કરવાની, બરાબર, ફ્રીડમ જે આપી છે એનો મિસયુઝ કરીને આપણને એન્જોય કરવું હતું. એટલા માટે આપણને અહીંયા ભૌતિક જગતની અંદર આવવું પડ્યું આપણે. અને ભગવાનને ભૌતિક જગતનું ક્રિએશન એટલા માટે જ કર્યું છે કે ઓકે, યુ વોન્ટ ટુ એન્જોય, તને એન્જોય કરવું છે, તું જા. પરંતુ એમની પાછળનો હોપ હજી એ જ છે કે ભાઈ ઓકે, અહીંયા ગયા પછી તમે અમુક ટાઈમ પછી તમને રિયલાઇઝ થશે કે ના, આનો તો કોઈ અંત નથી. તો એટલીસ્ટ અગેઇન યુ કમ બેક ટુ પાછા ઓરિજિનલ ઘરે જઈ શકવા માટેનો એક રસ્તો પણ છે આ ભૌતિક જગત. તો ભૌતિક જગતની અંદર એટલે ત્રણ વસ્તુઓ હોય, જે ત્રણ કરતાઓ હોય. એક આપણો આત્મા, જે આપણે ડિઝાયર કરીને અહીંયા આવ્યા એ. પછી બીજો સુપર સોલ, જે ઓલવેઝ આત્માને એકોમ્પની રહે. આપણને ખબર છે કે બીજા કોઈ આપણને સાથ આપે કે નહીં આપે, પરંતુ આપણા આત્માની સાથે જે પરમાત્મા હોય આપણને ઓલવેઝ આપણા શરીરની અંદર, આપણા હૃદયની અંદર કે ને સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, એટલે ભગવાન પોતે હોય જ છે આપણી સાથે, ઇરરિસ્પેક્ટિવ આપણે હ્યુમન બોડી હોય કે પછી એકદમ એની યોનિની અંદર જઈએ આપણે, બરાબર, પણ ત્યાં આપણને આપણો સાથ એ ઓલવેઝ બિલકુલ રાખે છે, ક્યારેય આપણો સાથ છોડતા નથી, બરાબર. બાકી જે આપણા બોડી રિલેશનશિપ છે બધું, એ બધા આપણને આપણે આ જે શરીરની સાથે જે રિલેટેડ છે એ બધા લિમિટેશન હોય, બરાબર. આપણું ફેમિલી હોય, આપણા રિલેટિવ્સ હોય, કે પછી આપણું સોસાયટી હોય, સમાજ હોય, કે હજી વધારે જે તો આપણો દેશ છે, બરાબર. સો એ બધું ખાલી આપણું આ બોડીની સાથે આપણે વિચારે કે હું ઇન્ડિયન છું, કે હું અમેરિકન છું, કે આપણું પાકિસ્તાની છું, પરંતુ એ બધા આ આપણા બોડી સાથે રિલેટેડ એ છે. પરંતુ જેવા આપણે શરીર છોડીને જઈએ તો આ બધું વસ્તુ અહીંનું અહીં રહી જવાનું છે. તો રિયલ શું છે? આપણી સાથે કોણ આવવાનું છે? પરમાત્મા ફક્ત. સો એટલા માટે સો દેટ ઇઝ વન થિંગ. સો આપણને એ ખબર હોવી જોઈએ. તો એ જ બધું જે નોલેજ જે છે હવે આપણને 13 થી લઈને 18 સુધીના અધ્યાયની અંદર આપવામાં આવે. તો આપણે 12મો અધ્યાય આપણે ગઈકાલે આપણે ઓલરેડી બધું જોયું હતું કે શું હતું, ભક્તિના પ્રગતિશીલ તબક્કાઓ આપણે કેવી કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રોગ્રેસ કરી શકીએ, અને ફાઇનલી કયા કયા ક્વોલિટીઝ જે જોઈએ, ભગવાનને જે પસંદ છે, જે ભગવાને કીધું યોમદ ભક્ત સમે પ્રિય. તો ટોટલ આઈ થિંક 21 સમ ક્વોલિટીઝ છે, 21 or 26 સમથિંગ. સો એ બધા શ્લોક પણ આપણે જોયા હતા. તો એ ક્વોલિટી અચીવ કરીશું તો આપણે ભગવાનને લાડકા થઈશું, ભગવાનને ગમશે કે હા ભાઈ ઓકે ના ઓકે. તો પછી આ 13મું ચેપ્ટર આપણે શરૂઆત કરી હતી. એના જે છ વિભાગ હતા એની અંદર જે આપણે આઈ થિંક 19 સુધી અમુક સુધી જોયા હતા. આપણે ત્રણ તો કમ્પ્લીટ કર્યા હતા, પણ આગળ આપણે જોઈશું આજે. સો બેઝિકલી પહેલા જ ક્વેશ્ચનની અંદર, પહેલા શ્લોકની અંદર અર્જુનના 6 પ્રશ્ન હતા કે શું મારે આના વિશે જાણવું છે. પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય. સો એના રિલેટેડ જે જવાબ આપવાનું ચાલુ કર્યું ભગવાને, તો એમણે છે સૌથી પહેલા 3 અને 4 એનો જવાબ આપવાનું ચાલુ કર્યો. સોરી, પ્રશ્ન 3 અને 4 અને પ્રકૃતિનું ક્ષેત્ર તથા ક્ષેત્રના જાણકાર એના જવાબ આપે છે. અને પ્રશ્ન 5 થી કૃષ્ણના વધુ જવાબો, એટલે જ્ઞાન બેઝિકલી જે એ આપણે જોયું છે 8 થી લઈને 12 જે ઇમ્પોર્ટન્ટ જે શ્લોક હતા એ આપણે જોયું હતું, બરાબર, કે જ્ઞાનની પ્રોસેસ કઈ છે એ. આપણે એમાં વધારે એમાં નથી જતા કે ઓલરેડી આપણે ગઈકાલે જોયું હતું. તો એ પ્રમાણે ભક્તિ અને જ્ઞાન યોગ બેની વચ્ચે, અરે સોરી, કર્મ અને ભક્તિ યોગ, જ્ઞાન યોગની વચ્ચે જે છે ભક્તિ યોગ છે. તો આપણે આ પણ જોયું હતું એકચ્યુઅલી શું કે જો ભક્તિ જો ટોપમોસ્ટ પરાકાષ્ઠા હોય તો પછી જ્ઞાનના છેલ્લા અધ્યાય 6 કેમ છેલ્લે શા માટે રાખવામાં આવ્યા, એ પણ આપણે ગઈકાલે ડિસ્કસ કરેલું હતું. તો આજે 6 ક્વેશ્ચન હતા. તો કે પ્રકૃતિ એટલે પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ વિશે વાત બેઝિકલી. અને પુરુષ એટલે કોણ? તો કે બે પુરુષ હોય, બરાબર, એક આત્મા અને પરમાત્મા. કે આનંદ માણનાર, પ્રકૃતિનો જે આનંદ માણે એ
એ છે. અને એના માટે આપણે પેલું એ પણ એ ચિત્ર જે હતું એ બે પક્ષીઓ એક ઝાડ ઉપરની ડાળી પર બેઠા છે એ ઓકે. સો એનાલોજી એટલે એ જ છે કે એક જે છે આત્મા છે અને એને જે ઓબ્ઝર્વ કરે છે એ પરમાત્મા છે, બરાબર. તે સાયલેન્ટ ઓબ્ઝર્વ ખાલી ઉપદ્રષ્ટા અને અનુમંતા જે આજે આવશે એ શ્લોક. અને મેઇન વસ્તુ જે હવે આપણે જે શરીર એ આપણું સાધન છે, બરાબર. અને એ આપણને કેમ આમ મળ્યું છે કે આપણે જે પ્રીવિયસ જન્મની અંદર જે આપણે ડિઝાયર્સ આપણે થ્રુઆઉટ લાઈફ આપણે જે પણ ઈચ્છાઓ વ્યક્ત કરી હશે કે આપણી ઈચ્છાઓ અપૂરતી રહી ગઈ હશે અથવા તો આપણે જેના માટે પ્રયત્ન કર્યો હશે, તો એ બધી ડિઝાયર્સ અગેઇન આપણને આ જન્મની અંદર આપણે સારી રીતે કારણ આપણને ખબર છે કે પરમાત્મા એ છે એ બધી ઈચ્છાઓને સેન્કશન કરે અને એ થ્રુ થ્રી મોડ્સ ઓફ મટીરિયલ નેચર એટલે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો વડે આપણને એ ફેસિલિટેટ કરવાનું કામ. તો અલ્ટિમેટલી ત્રણેયનું કોમ્બિનેશન છે, આત્મા, પરમાત્મા અને પ્રકૃતિના 3 ગુણો જે એકચ્યુઅલી આપણા કોન્સ્ટિટ્યુશન નક્કી કરે. જેવી રીતે દરેક દેશનું કોન્સ્ટિટ્યુશન હોય ને, બંધારણ હોય, એવી રીતે ભૌતિક પ્રકૃતિનું બંધારણ કે શેનાથી ગવર્ન થાય, શેનાથી કંટ્રોલ થાય, તો કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. સો એ 3 મોડ્સ ના ઇન્ફ્લુઅન્સની અંદરમાં આપણે જે પણ શરીર મળ્યું હોય એ રીતે પછી અગેઇન આપણે એક્ટિવિટીઝ એટલે ક્ષેત્ર જે કહે ને આપણે એ શરીર એ પ્રમાણે કામ કરે. અને ક્ષેત્રજ્ઞ તો એને જાણવા વાળા કોણ? તો એક તો જે લોકલાઇઝ જેનું શરીર હોય, જેનો આત્મા હોય એ તો જાણે જ. અને પણ એની સાથે અપાર્ટ ફ્રોમ ધેટ જે યુનિવર્સલ જે બધાના આત્માને જાણે છે એ પણ, એટલે કે 2 ક્ષેત્રજ્ઞ એ પણ આપણે ગઈકાલે જોયું હતું. તો આપણે આ જોયું હતું કે ક્ષેત્રનું ઉદાહરણ જે આપણે લેવલ 1 માં પણ જોતા હોઈએ છીએ, બરાબર. ક્ષેત્રજ્ઞ પછી આપણે આત્મા અને પરમાત્મા વચ્ચેનો ડિફરન્સીસ શું છે એ આપણે જોયું હતું, બરાબર. કે જીવો અને જીવાત્મા તરીકે ઓળખાય અને ઈશ્વર પાલન કરતા જે છે બધાના પાલન એકો બહુનામ જે આપણે જે કે બધા જીવોનું જે પાલન કરે એને પરમાત્મા કહેવાય. અને એનો મેજર ડિફરન્સ છે આપણો જે આત્મા જે છે કે 1/10,000 પાર્ટ, એનું જે કદ એટલું નાનું હોય છે, બરાબર. અને પરમાત્મા એ વિભુ છે એટલે સાઈઝ બતાવે છે. પરંતુ છતાં પણ આત્માની સાથે અગેઇન પરમાત્મા દરેક અણુની અંદર બી પાછા પરમાત્મા તો છે જ એમ. એટલે ભગવાન જે પરમાત્મા જે છે એ નાના પણ થઈ શકે અને મોટા બી. આપણે 11મા અધ્યાયમાં જોયું હતું વિરાટ રૂપ દર્શન, પછી 400 ફોર્મ, 200 ફોર્મ. સો ઓરિજિનલ ભગવાનની પોઝિશન શું છે અને એ ક્યાં સુધી કયા એક્સટેન્ટ સુધી એ જઈ શકે એ પણ આપણે પ્રીવિયસ ચેપ્ટર્સની અંદર જોયું છે. આત્મા એ એક શરીર માટે ગૌણ માલિક છે એટલે લોકલાઇઝ, જ્યારે પરમાત્મા એ તમામ શરીરોનો સર્વોચ્ચ માલિક, ટોપમોસ્ટ, જેવી રીતે કિંગ હોય એવી રીતે, બરાબર. અથવા તો આખું બધા જમીનને જે હિસાબ કિતાબ રાખતા હોય એમના વિશે. પછી બંને અચૂક જ છે. આત્મા અને પરમાત્મા ક્વોલિટી વાઇઝ બોથ આર સેમ, ઓનલી ક્વોન્ટિટીમાં ડિફરન્સ છે, બરાબર. સચ્ચિત આનંદ છે આત્મા પણ, પરમાત્મા પણ એ જ છે. જેવી રીતે સમુદ્રનું પાણીનું ટીપું જે ટેસ્ટ વાઇઝ ખારું હોય છે, ખાલી ક્વોન્ટિટી એ સમુદ્ર એ મોટી ક્વોન્ટિટીમાં હોય અને ખારું પાણી. સો સેમ વસ્તુ આત્મા અને પરમાત્મા પણ એ રીતે જ હોય છે. અસંખ્ય જીવાત્માઓ હોય છે જ્યારે પરમાત્મા એક જ હોય છે, પરંતુ એ દરેકના હૃદયની અંદર અને દરેક પરમાણુની અંદર હોય છે. મતલબ જળ અને ચેતનની અંદર બધાની અંદર પરમાત્માની પોઝિશન હોય છે. તો આ બધી વસ્તુ આપણે જોયું હતું. પછી આ વેદાંત સૂત્રનો પણ રેફરન્સ આપેલો હતો અને બીજા બધા ઋષિઓએ શું રેફરન્સ આપ્યું હતું પર્ટિક્યુલરલી બોડી માટે, બરાબર. પછી આ જે સ્ટેજીસ આપણે જોયા હતા, અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. સો આપણે શરૂઆતની અંદર જીવ જે હોય એ બેઝિકલી અન્નમયમાં વધારે હોય, અન્નમય મેક્સિમમ જાય એ જ્ઞાનમય. અને પરંતુ આ પરમાત્માની બેઝિકલી પોઝિશન શું હોય? સચ્ચિત આનંદમય. સો આત્માએ એ અચીવ કરવાની પ્રયત્ન કરવો જોઈએ. સો આપણો એમ શું હોવો જોઈએ? અન્નમયથી ઉઠીને ધીરે ધીરે આપણે આનંદમય, વિજ્ઞાનમય અને આનંદમય. વિજ્ઞાન એટલે શું? કે રિયલ નોલેજ, આત્મા અને પરમાત્માનું જ્ઞાન. જ્ઞાન પછી રિયલાઇઝ નોલેજ. આ એ બધી વસ્તુ, બરાબર. પછી પણ આપણે જોયું હતું કે આ એનાલોજી આપણે જોઈ હતી. આપણે શરીર, આ રથ જે છે આપણું શરીર છે, 5 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો અને આપણી બુદ્ધિ, અને જે આત્મા બેઠો છે પાછળ જે પેસેન્જર તરીકે. સો 24 એલિમેન્ટ્સનું જે આપણું કોમ્બિનેશન, આપણું જે શરીર જે બન્યું છે એના વિશે આપણે આ શ્લોકોની અંદર જોયું હતું. અને કયા પરિવર્તન થાય છે બેઝિકલી આપણા શરીરમાં જન્મ થવાથી લઈને
ધીરે ધીરે મોટા થાય, પછી આપણે આઠ પેદાશો એટલે બાલ બચ્ચાઓ આવે અને પછી ડિગ્રેડ થવાનું ચાલુ થાય અને છેલ્લે મૃત્યુ થાય. તો આ 6 સ્ટેજીસ આપણા દરેક કોઈના પણ બોડીની અંદર આપણે પાસ ઓન થતા હોય છે. ઓકે, તો હવે આગળ આપણે ગઈકાલે જોઈ લીધા હતા કે 8 થી લઈને 12 સુધી જે જ્ઞાન અને મુક્તિની પ્રક્રિયા, એમાં બેઝિકલી આ જે ઇમ્પોર્ટન્ટ જે એલિમેન્ટ છે, 20 એલિમેન્ટ્સ છે, એ જ્ઞાનના 20 ભાગ બેઝિકલી. એની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે નોલેજ એક્વાયર કરવું હોય આપણે ભક્તિની અંદર આપણે ટોપમોસ્ટ એ કરવું હોય, અથવા તો આપણે પરમાત્મા વિશેનું નોલેજ જોઈતું જ્ઞાન અચીવ કરવું હોય, તો આ બધી ક્વોલિટીઝ આપણી અંદર હોવી જોઈએ. તો એની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે આચાર્ય ઉપાસનમ છે. કારણ એ સ્ટેજ જો પહેલા આપણે શેલ્ટર આશ્રય લેવા, આચાર્યોનો આશ્રય લેવાનો, બરાબર. આપણે જોયું હતું ત્રીજા કે ચોથા ચેપ્ટરની અંદર તદ્વિધિ પ્રણિપાતેન, ઇવન અર્જુને પણ સેકન્ડ ચેપ્ટરની અંદર ભગવાનને સરેન્ડર કર્યા હતા. પહેલા એ મિત્રના રિલેશનમાં હતા, સાખ્ય ભાવમાં, પરંતુ જ્યારે ફર્સ્ટ ચેપ્ટરના અંતમાં કન્ફ્યુઝન થયું તો એ દૂર કરવા માટે પછી એ પોતાની જાતને સરેન્ડર કરે છે, મતલબ આશ્રય લે છે. શું કામ? એ સુપ્રીમ પર્સનને, એટલે કે આપણે સ્પિરિચ્યુઅલ માસ્ટર બનાવ્યા પછી એને બધું જે નોલેજ આપ્યું ભગવદ્ ગીતાનું અને પછી જે ડિવિલ્ડ, એ બેઝિકલી અર્જુન થકી આપણને એ એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે આચાર્ય ઉપાસનમ એનો મતલબ શું છે, બરાબર. વાય વી નીડ આચાર્ય, ગુરુ પરંપરા, બરાબર, અને ગુરુનું રિક્વાયરમેન્ટ શું છે આપણા લાઈફની અંદર. તો એના માટે એક આચાર્ય ઉપાસનમ એક વર્ડ વેરી ઇમ્પોર્ટન્ટ છે કે આચાર્ય ઉપાસનમ બેઝિકલી એટલે શું? એક તો ગુરુ આપણે એ કરવાની, દીક્ષા લેવાની, અને બીજું એ ઓથોરાઇઝ ગુરુ પરંપરા સાથે જોઈન્ટ હોવા જોઈએ, કનેક્ટેડ હોવા જોઈએ. સો અલ્ટિમેટલી જે 4 પરંપરાઓ જે છે આપણે જોઈ હતી આગળના અધ્યાયની અંદર, બરાબર. બ્રહ્મ, મધ્વ, ગૌડી સંપ્રદાય એટલે બ્રહ્માજીથી, પછી બીજી જે રુદ્ર, પછી લક્ષ્મી અને 4 કુમાર્સ, જે અલ્ટિમેટલી આપણને સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કૃષ્ણ જોડે કનેક્ટ કરી શકે. બાકી બધા જે હોય એ એટલે જે કહે ને કે ઝાડના મૂળની અંદર પાણી નાખે તો પછી એ બધી જગ્યાએ પહોંચી શકે. સો આપણે મૂળ શું છે? કૃષ્ણ. તો કૃષ્ણ સુધી જવા માટે આપણને આજે 4 ઓથોરાઇઝ પરંપરા આપણે શાસ્ત્રોની અંદર છે. તો એના એચિવ, અને એ એક આપણે રસ્તો મળી ગયો, બરાબર, કે વન્સ આપણને ફોર્મલી જે કનેક્ટેડ કરે ગુરુ, એ જે પરંપરાથી આવતા હોય કૃષ્ણ. આપણે ખબર છે કે ભગવાન કૃષ્ણએ જે નોલેજ આપ્યું હતું કોને? આપણે બ્રહ્માજીને નોલેજ કઈ રીતે આપેલું? કે ગર્ભોદક્ષાઈ વિષ્ણુ, એમણે મતલબ તપ ઓસ્ટોરિટી કર્યા પછી એમના હૃદયની અંદર નોલેજ આપ્યું હતું, અને એ પછી નોલેજ એમને નારદ મુનિને આપ્યું, એમના પુત્ર, જે માનસ પુત્ર જે હતા એ. અને એમણે એ ગુરુ પરંપરા થઈ ને, એટલે બ્રહ્મા, વાય વી આર ડિસ્કસિંગ ધીસ વન, કે આપણે કેવી રીતે કનેક્ટ થાય છે કૃષ્ણ જોડે, એ આપણે આગલા ચેપ્ટરમાં બી જોયું હતું. જસ્ટ આપણે રિવિઝન એ રીતે કે ગુરુ પરંપરાનું મહત્વ શું છે એના માટે. કે અને પછી નારદ મુનિએ વ્યાસદેવને કીધું હતું કે ભાઈ તમે આ રીતે આ બધું, એમણે 4 વેદ બધું બીજા પુરાણ ને આતે બધું કર્યું હતું, પણ છતાં પણ એ અશાંત હતા. અને છેલ્લે એટલે પછી એમના ગુરુ અગેન એપિયર થયા અને એમની સામે કીધું કે તમે લોર્ડ કૃષ્ણની ભક્તિને તો ગ્લોરીફાઈ કરી જ નથી. અને છેલ્લે પછી શ્રીમદ ભાગવતમ એમણે કમ્પાઇલ કર્યું વિથ ધ હેલ્પ ઓફ ગણપતિ, બરાબર. તો એ આપણને ખબર છે. તો આચાર્ય ઉપાસનમ આપણે ગઈકાલે એમ તો બધા ગુણો વિશે જોયું હતું, પણ અગેન આચાર્ય ઉપાસનમ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે ઇવન આપણે ખબર છે કે રામ અને કૃષ્ણ અને ચૈતન્ય મહાપ્રભુ એમણે પણ આચાર્યની શેલ્ટર લીધું હતું, અને એમણે પણ આ વસ્તુ ફોલો કરી છે. સો વાય વી શુડ નોટ? જો આપણા રામજીએ અને કૃષ્ણ ભગવાને પણ ગુરુને જરૂર, ગુરુ એ તો ભગવાન હતા, સુપ્રીમ પર્સનલ હતા, આપણે ખબર છે, છતાં પણ પેલું જે કહે ને કે એમણે એ રસ્તો એસ્ટાબ્લિશ કર્યો છે કે આપણે એમના રસ્તે આપણે ફોલો કરવું જોઈએ, બરાબર. અનુકરણ નહીં કરવું જોઈએ, પણ અનુસરણ, વી હેવ ટુ અનુસરવું જોઈએ. અને તો એનાથી શું થશે? તો મયી ચાનન્ય યોગેન ભક્તિ અવ્યભિચારિણી, એટલે અવ્યભિચારિણી ભક્તિ અચીવ તમે તો જ કરી શકો અનન્ય યોગથી. અને
એના માટેના આ જે 20 એલિમેન્ટ એટલે આ બે ઇમ્પોર્ટન્ટ છે, તો બાકીના બધા ઓટોમેટિકલી આવી જ જશે જો આપણે આ બે રીતે આપણે કનેક્ટ કરીશું તો. બાકી પછી વિનમ્રતા, દંભ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય આપણે લઈ લીધો તો પછી પવિત્રતા આવી જાય, સ્થિરતા આવી જાય, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ. એટલે બેઝિકલી આ ડૂઝ અને ડોન્ટ્સ ની અંદર જે ગઈકાલે પણ આપણે કીધું હતું કે નેક્ટર ઓફ ડિવોશન ની અંદર કેટલા ભક્તિના 64 અંગો છે. 64 અંગોની અંદર એ આખું ડિટેલની અંદર બહુ સરસ સમજાયું છે. તો ઇમ્પોર્ટન્ટ શું છે કે આગળના જે 20 છે એની અંદર 10 ડૂઝ છે અને 10 ડોન્ટ છે. તો એના ઉપરથી જ આપણા જે આચાર્ય છે શ્રીલા પ્રભુપાદે જે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ અને 16 માળા મિનિમમ, તો એનો જ રેફરન્સ લઈને, કારણ કે અલ્ટિમેટલી આપણા જે પરંપરા શું છે એ ચૈતન્ય મહાપ્રભુએ અને પછી એમની પછી 6 ગોસ્વામીઓ અને 6 ગોસ્વામીઓએ એમાં રૂપ ગોસ્વામી આપણે જે રૂપાનુગાસ કહેવાય, બરાબર, કારણ કે વી આર ધ ફોલોવર્સ ઓફ રૂપ ગોસ્વામી. તો એમણે જે રીતે કીધું છે એ રીતે જે 64 અંગો છે, તો તમારે ભક્તિની અંદર પ્રોગ્રેસ કરવો હોય તો એમના રસ્તે આપણે અનુસરવું જોઈએ. અને એની અંદર ક્લિયર કટ કીધું છે કે 10 કયા વસ્તુ કરવી જોઈએ અને કઈ વસ્તુ નહીં કરવી જોઈએ. અને ટોટલ 64 અંગ આપ્યા છે. તો એની અંદર જે આપણે જેમ જેમ આગળ લેવલ 3, લેવલ 4, લેવલ 3 માં પણ આવશે નોક્ટર ડિવોશન અને ભક્તિ શાસ્ત્રીમાં પણ આવે, તો ત્યાં તમને વધારે ડિટેલની અંદર ક્લેરિટી આવશે. તો ઇન શોર્ટ આપણો એમ જે છે ભક્તિ આપણને અચીવ કરે, મતલબ સિંગલ પોઈન્ટેડ ભક્તિ. એવું નહીં કે હા આજે આ ભગવાનને પૂજી લીધું પછી આ કરી લીધું, આ પણ કરી લઈએ, આ પણ કરી નહીં. વન પોઈન્ટેડ જે કે ને અવ્યભિચારીણી ભક્તિ. સો એ અચીવ કેવી રીતે કરી શકાય એનું એકદમ ગાઈડલાઈન આપણે મળે છે અહીંયાથી. તો જ્ઞાનની પ્રક્રિયા, બરાબર. અને પછી એટલે અહીંયાથી આપણે આઈ થિંક બાકી છે. સો 13 થી 19 ની અંદર પ્રશ્ન 6 નો શ્રી કૃષ્ણ જવાબ આપે તો કે જ્ઞાનનો ઉદ્દેશ્ય, આપણે જ્ઞાનની પ્રોસેસ આપણે જોઈ લીધી કે આ 20 એલિમેન્ટ્સ જે આપણે જોયા, બરાબર, તે આપણને એ જ્ઞાનની પ્રોસેસ થઈ. અને જ્ઞાનનો ઉદ્દેશ્ય એટલે જે કે તો એનો એમ એટલે ગોલ, તો એ શું છે કે એનાથી માત્ર ભક્તિ જ પ્રવૃત્તિઓનું ક્ષેત્ર એટલે કે શરીર જ્ઞાનની પ્રક્રિયા અને આત્મા પરમાત્માને સમજી શકે છે. ઓકે, તો જ્ઞાનનો ઉદ્દેશ્ય જ્ઞેય શું છે તો કે આત્મા અને પરમાત્માને તમે સમજી શકો. ધેટ ઇઝ ધ એમ ઓફ ધ જ્ઞેય નોલેજ. તો આ શ્લોકમાં 13.13 ની અંદર શું કહે છે, હવે હું જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે અને મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે આ જે નોલેજ થી આપણે બધું જે શું છે એ આપણને ડિટેલ ખબર પડશે એવું કહે છે. સો આ બેઝિકલી જ્ઞાન એટલે કે જ્ઞેયમ એટલે જ્ઞાનનો ઉદ્દેશ્ય શું છે તો કે એટલે જાણીતા કોણ છે, પછી વિજ્ઞાન બ્રહ્મ અને આનંદ બ્રહ્મ એટલે જીવાત્મા, બરાબર, અને પરમાત્મા. અને જાણકારને ફાયદો શું થાય તો કે જે ખરેખર જાણવાનો વિષય છે તેને જાણવાથી ફાયદો એ છે કે જીવનના અમૃતનો આનંદ છે, બરાબર. સો આપણે ખબર છે કે આ શ્લોક અર્જુનનો 6થો પ્રશ્ન એનો જવાબ આપે છે કે આત્મા અને પરમાત્મા વિશે જાણવાનું. અને પરમાત્મા ની પોઝિશન શું, આત્મા વિશે તો આપણને ખબર છે કે સેકન્ડ ચેપ્ટર ની અંદર આપણને આત્મા વિશે બહુ ડિટેલમાં આપણે બહુ બધા શ્લોક આઈ થિંક 2.11 થી લઈને 2.30 સુધી એ આત્મા વિશે, આત્માની કેરેક્ટરિસ્ટિક્સ શું છે, આત્માની પોઝિશન શું છે, બરાબર. આત્મા પેલું જે કહે ને કે આત્માનું નાશ નથી થતો, આત્માને કોઈ બાળી નથી શકતું, આત્મા. સો ટોટલ 11 થી લઈને 30 સુધીના શ્લોક વિશે આત્માનું નોલેજ હતું આની અંદર. હવે પરમાત્મા વિશે તો કે પરમાત્મા કે સર્વતઃ પાણીપાદમ તત્સર્વતો શિક્ષિરો મુખમ સર્વતઃ શ્રુતિમલ્લોકે સર્વમ આવૃત્ય તિષ્ઠતિ. તો આ પરમાત્માની પોઝિશન આવી હોય કે તેમના શ્રી હસ્ત એટલે કે હાથ, બરાબર, ચરણો, નેત્રો, મસ્તક તથા મુખ અને કર્ણો સર્વત્ર વ્યાપ્ત છે. એ રીતે પરમાત્મા સર્વ વસ્તુઓમાં અવસ્થિત છે. આનો મતલબ કઈ રીતે આપણે સમજી શકીએ
કે જે રીતે આપણને કેવું આપણે બધી જે ઇન્દ્રિયો છે, આંખ, કાન, નાક, આ બધી વસ્તુ છે, તેવી રીતે પરમાત્માની ઇન્દ્રિયો કઈ રીતે? તો કે આ શ્લોકની અંદર એટલે એ જ કીધું છે કે મને આપણને ખબર છે કે આપણે ભગવાનને ભોગ ધરાવી શકીએ, તો કેટલા બધા લોકો બધા ભોગ ધરાવે, તો ભગવાન કેવી રીતે એ કરી શકે? તો ઇન શોર્ટ એમને ભગવાનને બહુ બધા હસ્ત છે, બહુ બધા ચરણ છે, નેત્ર છે, મસ્તક બી એટલા બધા છે. એટલે ઇન શોર્ટ દરેક જીવની અંદર પરમાત્મા છે. તો એના થકી, અને બીજું શું કે એમની ઇન્દ્રિયો આપણા જેવી નથી, બરાબર? આપણી ઇન્દ્રિયો ભૌતિક છે. આપણને ખબર છે કે ભગવાન એ ગુણાધીશ છે, બરાબર? તો એમની ઇન્દ્રિયો, એમનું શરીર એ આપણા જેવું નથી. આપણી ઇન્દ્રિયો એક સાથે મતલબ એક જ કામ કરી શકે. આંખ જોવાનું કામ કરી શકે, બરાબર? જીભ મોઢું ખાવાનું કામ કરી શકે, બરાબર? જ્યારે ભગવાનની બધી ઇન્દ્રિયો જે છે, હાથ, મોઢું, એ બધું બ્રહ્મ સંહિતાની અંદર શ્લોક છે ને, સકલેન્દ્રિય વૃત્તિમંતી, કે ભગવાનની બધી ઇન્દ્રિયો બધું કામ કરી શકે છે. સો આ રીતે આપણને આ શ્લોકની અંદર પણ એ સેમ વસ્તુ બીજી રીતે કીધું છે કે સર્વ વસ્તુઓમાં અવસ્થિત છે અને એમને અનંત સર્વત્ર વ્યાપ્ત છે. પરમાત્મા સર્વવ્યાપક છે. પરમાત્મા સર્વવ્યાપક છે એ રીતે આ કઈ છે. પછી સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૃત્યૈવ નિર્ગુણમ ગુણ ભોક્તૃત્વ છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. આપણને ખબર છે કે આપણી ઇન્દ્રિયો શેની બનેલી? તો કે પંચ મહાભૂતની અંદર થી બનેલી છે. પંચ મહાભૂત શેનું ક્રિએશન છે? તો કે ભગવાને ક્રિએટ કર્યું છે આખું, બરાબર? સો અલ્ટિમેટલી શું થયું કે આપણી ઇન્દ્રિયો જે એ શેમાંથી, એટલે આને ભગવાન ઋષિકેશ કહેવાય, બરાબર? આ બધાના ઇન્દ્રિયોના સ્વામી છે, પરંતુ છતાં બી એ ઇન્દ્રિય રહિત છે. અગેન, તો તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. એટલે આને કહેવાય ને અચિંત્ય ભેદાભેદો, કે બધાની અંદર બી છે અને બધા મતલબ એકદમ બધાની અંદર પણ છે અને બધાથી દૂર પણ છે, એમના ધામમાં પણ છે. તો તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી પણ છે. એટલે જે ભૌતિક પ્રકૃતિના જે ગુણો જે છે, મય્યાધ્યક્ષ અને પ્રકૃતિ, બરાબર, એ એમના અંડરમાં કામ કરે છે. જે માયાદેવી જે છે, બેઝિકલી જે કંટ્રોલ કરે છે રજોગુણ, તમોગુણ અને સત્વગુણને. સો એમની ઉપર કોણ છે? ભગવાન છે. જે માયાને કંટ્રોલ કરે, માયાદેવીને. સો એ આગળ આપણે જોયું જ છે. આ સેમ વસ્તુ અગેન એ જ અહીંયા કહી છે. પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે, બરાબર? આપણે ખબર છે કે દરેકે દરેક અણુ પરમાણુની અંદર વિષ્ણુ, કયા વિષ્ણુ છે? ત્રણ વિષ્ણુ છે, બરાબર? મહાવિષ્ણુ અથવા તો કારણોદક્ષાઈ વિષ્ણુ, ગર્ભોદક્ષાઈ વિષ્ણુ અને ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ. તો ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ ના ફોર્મની અંદર દરેકના આત્માની સાથે જે રહેલા હોય પરમાત્મા, એ ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ છે, બરાબર? તો એટલે દરેકના જીવની અંદર મતલબ સાથે છે છતાં, અને એ પાછા એમના ધામમાં તો છે, એટલે અતિ નજદીક બી છે અને અતિ દૂર હોવા છતાં પણ સૌની નજીક છે. એટલે આ અગેન એટલે એ જ વસ્તુ રિપીટ એ જ કહે છે, બરાબર? ભગવાન એ નજીકમાં નજીક પણ છે અને દૂરથી દૂર પણ છે. એને જ અચિંત્ય ભેદાભેદ કહેવાય, પ્રભુજી. હા, એ જ ને, એટલે અચિંત્ય ભેદાભેદ, કે મતલબ છે પણ અને નથી પણ. અચિંત્ય ભેદાભેદ, ભેદ અભેદ તત્વ. પછી પરમાત્મા સર્વ જીવોમાં વિભાજિત હોય એમ જણાય છે. એટલે આપણને એવું લાગે છે કે પરમાત્મા બધા જીવોની અંદર વિભાજિત છે, પરંતુ તેઓ કદાપી વિભાજિત નથી. તેઓ એક તરીકે જ સ્થિત છે. તેઓ દરેક જીવના પાલન કરતા છે, છતાં તેઓ સર્વના સંહારક પણ છે અને સર્વને જન્મ પણ આપે છે. આપણને ખબર છે કે જ્યારે બ્રહ્માજીનું લાઈફ પૂરી થઈ જાય ત્યારે બધા બ્રહ્માંડો ક્યાં જતા રહે? મહાવિષ્ણુના શરીરમાં પાછા જતા રહે. આ તો જ્યારે બ્રહ્માજીની લાઈફ કમ્પ્લીટ થઈ જાય ત્યારે, બાકી જે દરેક દિવસ બ્રહ્માજીનો એક એક દિવસ જ્યારે નાનો પ્રલય થાય, તે એ વખતે ખાલી ફક્ત લોઅર પ્લાનેટ્સ જ એ થાય છે, પરંતુ જ્યારે બ્રહ્માજીની લાઈફ પતી જાય ત્યારે તો બધા જ બ્રહ્માંડો અગેન જાય છે. તો એટલે અહીંયા એ જ કહે છે કે પરમાત્મા એક તો બધાના જીવની અંદર હોય, જીવમાં તો હોય જ છે સાથે એઝ અ ફ્રેન્ડ તરીકે, બરાબર? પરંતુ જ્યારે આ જે ડિસ્ટ્રક્શન થાય, જ્યારે બ્રહ્માજીનો
રાત હોય અથવા તો આખું લાઈટ પતે ત્યારે બધા જ જીવો ઇન્ક્લુડિંગ દેવતા બધા જ 14 બ્રહ્માંડ આખું એટલે ઇન્સર્ટ બધું જ આવી ગયું ને આખા 14 ભુવન આવી જાય ઇન્ક્લુડિંગ બ્રહ્મા. તો એ બધા ક્યાં જતા રહે? મહાવિષ્ણુના શરીરમાં. અને એ ક્યાં સુધી રહે? જ્યાં સુધી પાછું બીજું ક્રિએશન ના થાય. એટલે અલ્ટિમેટ ત્રણ વિષ્ણુની જે પોઝિશન છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્રણ વિષ્ણુ સમજી લે એટલે તમારે બીજું કંઈ જાણવાની જરૂર નહીં એમ. બરાબર? સો બધું ક્લેરિટી તમારામાં આવી જાય કે હુ ઇઝ ધ સોર્સ ઓફ ક્રિએશન, સર્જનના સોર્સ કોણ છે અને વિનાશ કોણ કરે છે. નો ડાઉટ એ આજે બ્રહ્મા વિષ્ણુ જે અને મહેશ જે ત્રણ વસ્તુ જે છે એ પુરુષ અવતાર તરીકે એ આ કામ એ પણ એક વિષ્ણુના જ એ છે. બરાબર? કે આપણે જે આ ત્રણ મહાવિષ્ણુ છે એમાં જ પાછા આ જે કે ને જે ક્રિએશનનું કામ તો આપણે ખબર છે બ્રહ્માજી કરે, પરંતુ ડિસ્ટ્રક્શનનું કામ એટલે એ પુરુષ અવતાર જે આ ત્રણેય જે પુરુષ અવતાર તરીકે પણ આપણે શ્રીમદ ભાગવતમ ગોલોકા ચાર્ટની અંદર એ પણ છે પુરુષ અવતાર તરીકે. તો એ અધિષ્ઠાતા દેવતા છે કે જે રુદ્ર એટલે મતલબ જે આપણે ડિસ્ટ્રક્શન કરે એ તમો ગુણના અધિષ્ઠાતા દેવતા કહેવાય. અને જે ક્રિએશન કરે બરાબર એ રજોગુણ, અને વિષ્ણુ જે છે એ સત્વગુણ જે મેન્ટેન કરવાનું કામ કરે બધું. તો આ એ જ છે. ઇન શોર્ટ એટલે એ કહે છે કે ભગવાન સ્પ્લિટ થતા નથી. ભગવાન તો પરમાત્મા એક જ હોય છે. એક બધાના સાથે પણ હોય છે અને સેમ ટાઈમ એ ગોલોકામાં પણ હોય છે. એ આવી રીતે સ્પ્લિટ થતા નથી. એટલે કે પરમાત્મા એક જ છે. જ્યારે જો કે પરમાત્મા વિભાજિત દેખાય છે, આપણને એમ લાગે કે બધા આટલા બધા જીવની અંદર હોય તો એ વિભાજિત લાગે, પરંતુ એવું નથી. તમામ જીવોનું પાલન કરનાર હોવા છતાં તે બધાનો વિનાશ અને વિકાસ બી કરે છે. તો આખી સાયકલિક પ્રોસેસ છે. પછી તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. જેવી રીતે એકદમ અંધારા રૂમની અંદર એક લાઇટની આ રીતે આવે ને સ્લીટ નાનકડી ઓપનિંગમાંથી, તો એવી રીતે ભગવાનની પોઝિશન પણ આવી છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે. આપણને ખબર છે કે આ આપણું ભૌતિક જગત જે છે કેટલા બધા આવરણ હોય ને, 5 મહાભૂતો, બરાબર? અર્થ, વોટર, ફાયર, ઇથર અને એર, અને પછી આગળ જે બીજા 3 આવરણો, એટલે ટોટલ 8 આવરણો હોય. એટલે જે રીતે આપણે નારિયેળ હોય, નારિયેળની અંદર કેવું એક જ આવરણ હોય અને એની અંદર કોપરું અને પાણી હોય, પણ આની અંદર તો બધા 5 ને 3 8 આવરણ હોય. અને એક આવરણ કરતા બીજું આવરણ અત્યારે ભાગવતમ રીડિંગમાં ચાલે જ છે ને માતાજી, એ જ ચેપ્ટર ચાલે છે ને. તો ભૌતિક જગતનું મતલબ જે કોસ્મિક મેનિફેસ્ટેશન કેવી રીતે થાય અને કેવી રીતે મતલબ આપણે ભૌતિક જગત ક્રિએટ થાય એના વિશે ડિસ્કશન ચાલી રહ્યું છે હમણાં. તો આ રીતે છે. બરાબર? તો એ એટલે અહીંયા એ જ કહે છે હા, એટલે આ ભૌતિક જગત અંધકારથી પર છે અને અગોચર છે. બરાબર? એટલે આ ક્યાં આગળ પેલું આધ્યાત્મિક જગત જે છે ત્યાં આગળ લાઇટની જરૂર નથી, પરંતુ ભૌતિક જગતની અંદર બીકોઝ આ બધા આવરણ હોય છે એટલા માટે પછી સૂર્યને એની જરૂર પડે છે. બરાબર? તેઓ અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. એટલે આ પરમાત્માની પોઝિશન આ છે કે જ્ઞાનનો વિષય પણ એ છે અને જ્ઞાનનું લક્ષ્ય પણ એ છે, અને એક રિયલ નોલેજ પણ એ છે, અને તેઓ સૌના હૃદયમાં સ્થિત હોય છે. એટલે આ પરમાત્મા વિશે તો કે પરમાત્મા એ તમામ જ્ઞાન અને જ્ઞાનનો સ્ત્રોત છે, જે દરેકના હૃદયમાં સ્થિત છે. બરાબર? પછી આ રીતે જ્ઞાન અને જ્ઞાની ઉદ્દેશ્ય તથા જ્ઞાનનું લક્ષ્ય છે. એટલે લક્ષ્ય પણ એ છે અને પરમાત્મા હૃદયના અંધકારથી ઉપર છે અને અપ્રકટ. એટલે આ એ જ પિક્ચરિયલ ફોર્મની અંદર એ પ્રોસેસ બતાવે છે. હવે આ જે આપણે કાયમ ડિસ્કસ કરતા હોઈએ 2 પક્ષીઓ, બરાબર? કે ઇતિ ક્ષેત્રમ તથા અજ્ઞાનમ જ્ઞેયમ ચોક્તમ સમાસ સતઃ મદભક્ત એતદ વિજ્ઞાય મદ્ભાવાયોપપદ્યતે. આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, પછી જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું. એટલે આમાં બધું આવી ગયું. બોડીનું 24 એલિમેન્ટ્સ, જે સાંખ્યરૂપ પણ આપણે કહી શકીએ, એ કે કેવી રીતે આખું ભૌતિક જગત અને કેવી રીતે બધા અલગ અલગ શરીર બને. પછી જ્ઞાન એટલે જ્ઞાનની પ્રોસેસ, અને જ્ઞેય એટલે જે અલ્ટિમેટ ગોલ ઓફ નોલેજ, જે પરમાત્માનું આ ડિસ્ક્રિપ્શન થઈ ગયું. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ એટલે સ્વરૂપને પામે છે. સો
આના માટે અગેન એટલે આ સમજવું હોય તો આપણે ખબર છે કે ભક્તો અને હ્યુમન એટલે એકદમ જે ઈર્ષા આપણે ખબર છે અર્જુનના જે ક્વોલિટીઝ બરાબર ભગવાનથી દ્વેષ નહીં કરે અને ઓલવેઝ ભક્ત હોય એને ઓટોમેટિક અને બીજું ઇવન એની અંદર પણ કહે છે કે જે ભક્ત હોય એને ઓટોમેટિક ભગવાન અંદરથી નોલેજ આપે છે ચતુશ્લોકી ભગવદ્ ગીતાના જે શ્લોકની અંદર જ્ઞાન દીપેન ભારત તો ધીરે ધીરે નોલેજ જેમ જેમ ભક્ત થતા જેમ જેમ ભક્તિ વધતી જાય એમ ઓટોમેટિકલી અમુક નોલેજ રિવીલ થતું હોય છે આપણું સો જ્ઞાન એટલે કૃષ્ણ ચેતનામાં પોતાને જાતને સમજવી નોલેજ રિયલ નોલેજ એ જ કહેવાય કે આપણે આપણું દરેક ઈચ એન્ડ એવરી એક્ટિવિટી અને આપણું કોન્શિયસનેસ માઇન્ડ નેવર ફોરગેટ કૃષ્ણ ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ એટલે એને રિયલ નોલેજ કહેવાય અને દરેક બાબતમાં કૃષ્ણને સાકાર કરવા જ્ઞાન એ ભક્તિ સેવાને સંપૂર્ણપણે સમજવાનો પ્રારંભિક તબક્કો સિવાય બીજું કશું નથી એટલે અલ્ટિમેટ તો ભક્તિ જ છે અને ભક્તિથી જ તમે ભગવાન સુધી જઈ શકો પરંતુ જ્ઞાન એ શું છે ભક્તિને તમે સારી રીતે કરી શકો એના માટે એટલે એક પ્રાથમિક તબક્કો મતલબ નોલેજ હોય તો જ તમે એને એક્ઝિક્યુશન કરી શકો ને તમને નોલેજ જ ના હોય ને તમે પછી શું કરવાનું એ જ નહીં ખબર હોય તો તમે પછી ખોટા રસ્તે ચડી જાઓ એટલે જ્ઞાન એ વેરી ઇમ્પોર્ટન્ટ અને વિજ્ઞાન એટલે શું તો કે જાણકાર જાણી શકાય તેવી અને જાણવાની પ્રક્રિયાને જ્ઞાનનું વિજ્ઞાન અથવા વિજ્ઞાન કહેવામાં આવે છે એટલે આ જ્ઞાન અને વિજ્ઞાનનું કેવી રીતે ઇન્ટરપ્રેટ કર્યું છે એ જ છે કે જ્ઞાન કોને કહેવાય ને વિજ્ઞાન એટલે વિજ્ઞાન એટલે જે રિયલ નોલેજ જે જાણકાર હોય ને બરાબર એ જે જાણકાર હોય એ જ આપણને રિયલ જ્ઞાન આપી શકે ને સિમ્પલ વસ્તુ છે પછી ભક્તો દ્વારા સંપૂર્ણપણે સમજવામાં આવે છે મદ ભક્ત તો કે એટલે ક્ષેત્ર એટલે કે પ્રવૃત્તિઓનું ક્ષેત્ર એટલે આપણા શરીર વિશેનું નોલેજ ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રના જાણકાર તો કે આત્મા અને પરમાત્મા બરાબર અને જ્ઞાન તો કે શું જ્ઞાન અને જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા અને જ્ઞેય એટલે કે ઉદ્દેશ્ય તો આ ચારેય વસ્તુ કોણ અચીવ કરી શકે ભક્ત મદ ભક્ત એટલે આખું સરસ મજાનું ચિત્ર રીતે સમજી શકો બરાબર નિષ્કર્ષ શું છે તો કે આત્મા અને પરમાત્માને જાણી શકાય તેવું સમજાવે છે અને પરમાત્મા એ જાણવાનું સર્વોચ્ચ લક્ષ્ય છે તો ક્ષેત્રજ્ઞ તો આ 6 ક્વેશ્ચન અને 6 ક્વેશ્ચનના જવાબ પતી ગયું ચેપ્ટર નહીં હજી બાકી છે એ તો વિભાગ ઈ ચાલુ થશે તો 13.20 થી લઈને 26 તો કે પ્રશ્નો 1 અને 2 ના કૃષ્ણના જવાબ પ્રકૃતિ પુરુષ અને તેમનું મિલન હા એટલે આ 20 થી લઈને 26 માં જવાબ આપે છે બરાબર કૃષ્ણ ભગવાન અર્જુનના જવાબ તો કે હવે આપણે ઈ વિભાગ જોઈશું ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ પુરુષ અને તેમના સંઘને સમજાવે છે આ ત્રણેયનું કોમ્બિનેશન કેવી રીતે વર્ક કરે છે એ સમજાવશે તો કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા બરાબર અને તેમને વિકાર તથા ગુણોને અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ જન્ય જાણવા એટલે હવે આપણે સાયન્સની અંદર બધું કેવું કેવું ભણાવવામાં આવ્યું હતું જ્યારે આપણે બાયોલોજીમાં તો કે ભાઈ ડાર્વિનવાદ તો કે પહેલા આપણે શું એકકોષી અમીબા એકકોષી પ્રાણી પછી ધીરે ધીરે બહુકોષી દ્વિકોષી બહુકોષી પછી ધીરે ધીરે જળચર પછી પછી એ જમીન પર આવવા લાગ્યા સ્થળચર પછી મંકીમાંથી પછી આપણે માણસ એટલે એ રીતે ઇવોલ્યુશન ઉત્ક્રાંતિવાદ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણવામાં આવતો હતો બરાબર પરંતુ અહીંયા તો શાસ્ત્રમાં તો ક્લિયર કટ લખ્યું છે કે ભૌતિક પ્રકૃતિ અને જીવોને અનાદિ સમજવા એટલે કે 84 લાખની અંદર જેટલી અલગ અલગ સ્પીસીસ છે એ બધી પહેલેથી જ એક્ઝિસ્ટન્સમાં હતા એવું નથી કે એ અમીબામાંથી પછી બહુકોષી પ્રાણી બન્યા અને એ પછી વાંદરામાંથી માણસ બન્યા એ શક્ય જ નથી એટલે મનુષ્યની જાતિ રાઈટ ફ્રોમ ડે 1 હતી જેવું ક્રિએશન થયું ત્યારથી જ મનુષ્ય હતા તો આ એકદમ એટલે ડાર્વિનવાદ અહીંયા આગળ એકદમ ખોટો સાબિત થાય બરાબર અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય સમજવા એટલે જે પછી એમને જે લાઈફમાં જેવું કે માણસનું લાઈફ છે પરંતુ જે એ પ્રકૃતિના કયા મોડની ઇન્ફ્લુઅન્સની અંદરમાં છે એ તમોગુણી છે કે સત્વગુણી છે કે રજોગુણી છે એકોર્ડિંગલી પછી એની નેક્સ્ટ જે શરીર મળે એ પછી એ ડિસાઈડ કરે એટલે અહીંયા એ જ કીધું કે વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા
એટલે વસ્તુ એકદમ ક્લિયર કટ છે કે આ 84 લાખની જે બધી યોની છે ડિફરન્ટ એ પહેલેથી જ હતી, અને પછી ખાલી આ આપણી ડિઝાયર્સ ને લીધે આપણી જે ઈચ્છાઓ શું છે એના ઉપરથી આપણે આપણું નેક્સ્ટ લાઈફ આપણે કાં તો પ્રોગ્રેસ કરી શકીએ, પ્રોગ્રેસિવ થઈ શકીએ, અથવા તો મે બી આપણે વૃક્ષ પણ બની શકીએ કે જળચર પ્રાણી પણ બની શકીએ. તો એ આપણે ડિપેન્ડિંગ ઓન અવર કર્મ. આપણને ખબર છે કૃષ્ણ બુકની અંદર જે પેલા નલ કુંવર અને એમનું એક્ઝામ્પલ, એ લોકો શું હતા, કુવેર હતા, બરાબર, નલ કુવેર. એટલે તો એ લોકો બીકોઝ ઓફ એમની એક્ટિવિટી નારદ મુનિએ એમને શ્રાપ આપેલો, બરાબર, અને એને લીધે એમને વનસ્પતિ જે નંદ બાબાના જે પેલા જે બેડ ટ્રી બનેલા ને આપણને ખબર છે ને. સો એટલે મતલબ યક્ષમાંથી સીધું તમે ડિગ્રેડ થઈને એઝ અ ટ્રી બનવું પડે, પરંતુ એ તો ડિવોટીની બ્લેસિંગને લીધે એમને કીધું કે ઓકે તને ઉદ્ધાર કરશે ભગવાન કૃષ્ણ જ્યારે આવશે ત્યારે, એ રીતે. સો આ જસ્ટ એક્ઝામ્પલ એટલા માટે કે આ રીતે તમે અપગ્રેડ કે ડિગ્રેડ ડિપેન્ડિંગ ઓન આપણા કર્મોથી તમે એ થઈ શકે. સો આ શ્લોક એ કહેવા માંગે છે, બરાબર. પછી 21, કાર્યકરણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિ ઉચ્યતે, પુરુષ સુખ દુઃખાનામ ભોક્તૃત્વે હેતુ ઉચ્યતે. તો કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, બરાબર. પ્રકૃતિ એટલે આપણો જે મટીરિયલ નેચર, જે આપણી માયાદેવી જે છે, જે 3 ગુણોથી આપણને કંટ્રોલ કરે છે, બરાબર. તથા કાર્યોની હેતુ કહેવાય છે. કારણો તથા કાર્યોની ભૌતિક પ્રકૃતિ એટલે કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. અને જીવ એટલે કે આપણે પુરુષ, બરાબર, જે આપણે એન્જોય, આપણે એમ કહીએ કે વી આર સો કોલ્ડ એન્જોયર, બરાબર. પુરુષ આ જગતમાં વિવિધ સુખો અને દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે, બરાબર. એટલે સેમ વસ્તુ કે હ્યુમનની લાઈફ હોય, પરંતુ જો તમે ડુક્કર જેવું જીવતા હોય તો પછી નેક્સ્ટ લાઈફ તમારે બી રેડી ફોર ધ કોન્સિક્વન્સીસ, બરાબર. આપણે શું ખાઈએ એના ઉપર પછી તમે નેક્સ્ટ જન્મ શું બને એ આપણે થતું હોય છે. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે જીવ જે હોય એ ટ્રાન્સમાઇગ્રેટ એકમાંથી બીજા જીવમાં આ રીતે થતો હોય છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે, બરાબર. તમે કયા ગુણ જોડે વધારે એટેચ છે, સત્વગુણ, રજોગુણ કે તમોગુણ, બરાબર, અને કેટલો ટાઈમ તમે એના એ થિંકિંગ કરો છો એના ઉપર. આ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. જો તમે સારું મતલબ રજોગુણની અંદર તમે તમારી જાતને વધારે ટાઈમ રાખો તો ડેફિનેટલી તમારું પ્રોગ્રેસ થશે, બરાબર. અને જો રજોગુણ તમોગુણની અંદર હોય તો ધીરે ધીરે તમે ડિગ્રેડ થશો. તો આ વસ્તુ આગળ 14મા અધ્યાયની અંદર ડિટેલની અંદર આવશે કે ભાઈ કેવી રીતે પ્રકૃતિના 3 ગુણો વર્ક કરે છે, અને આપણે કેવી રીતે નક્કી કરી શકીએ કે આપણે તમોગુણમાં છે કે રજોગુણમાં છે કે સત્વગુણની અંદર છે, અને કેવી રીતે આપણે આપણી જાતને અપગ્રેડ કરી શકીએ, આપણે એના માટે શું કરવાનું અને શું કરે તો એટલે આખું ડિટેલની અંદર છે. 14મું ચેપ્ટર બેઝિકલી આપણે આના વિશે જ છે, બરાબર. 3 ગુણ, અને એ 3 ગુણની અંદર માણસ જે હોય એની કાર્યકલાપ કેવા હોય છે, અને એની અંદર ધારો કે તમારે એમનું મૃત્યુ થાય, કે માણસનું મૃત્યુ તમો ગુણની અંદર થાય તો કઈ ડેસ્ટિનેશન ક્યાં પહોંચે, અને સત્વગુણની અંદર હોય તો કઈ રીતે તમે કરી શકો, અને રજોગુણની અંદર હોય તો શું તમે અચીવ કરી શકો. સો આપણા શાસ્ત્ર એટલે જે કહે ને શાસ્ત્ર ચક્ષુ, એ ખરેખર આપણને આપણી આઈ ઓપનિંગ કરે કે ભાઈ ના, હું આ જે જીવન જીવી રહ્યો છું એ કેવી રીતે ખરેખર શું કરી રહ્યો છું, અને હું શેના માટેની તૈયારી કરી રહ્યો છું. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે ખબર હોવા જોઈએ, અને આપણે ખરેખર આપણે ટાઈમ ઇન્વેસ્ટ કરીને આપણે આ બધું નોલેજ લેવું જોઈએ અને ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ, બરાબર. સો આની અંદર જે આ બધું આખું જે સાયક્લિક પ્રોસેસ જે છે ગીતા, બરાબર, તો કે માણવાની ઈચ્છા, બરાબર, જે ડિઝાયર, એને લીધે પુરુષ અને પ્રકૃતિ વચ્ચેના બંધન, એટલે આજે આગળ જે આજે સેક્શન ચાલે છે, 3નું કોમ્બિનેશન કેવી રીતે વર્ક કરે છે, પ્રકૃતિ, પુરુષ અને ભૌતિક જગત, એ રીતે, બરાબર. તો આ ડિફરન્ટ જે બોડીના જે 6 ટ્રાન્સફોર્મેશન છે, જન્મથી લઈને મૃત્યુ થાય ત્યાં સુધી, અથવા તો પછી ડિફરન્ટ યોનિની અંદર તમે જઈ પણ શકો છો, બરાબર. હ્યુમનમાંથી એનિમલમાં, અથવા તો એનિમલમાંથી પછી હ્યુમનની અંદર પણ તમે જઈ શકો, એ રીતે.
તો કે જીવાત્મા 3 ગુણો અનુસાર જીવનનો માર્ગ અનુસરે છે. એટલે આ 3 ગુણો આપણે બહુ કેરફુલી આપણે શું કરવાથી આપણે રજોગુણ, શું કરવાથી આપણે તમોગુણ, કે શું કરવાથી આપણે સત્વગુણ, એટલે આપણે જે આપણા આચાર્યોએ જે કીધું છે ને કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું, ચેન્ટિંગ કરવાનું, શાસ્ત્રોનું પઠન પાઠન કરવાનું. તો એ શું છે, બેઝિકલી આપણે મેક્સિમમ ટાઈમ સત્વગુણ, ડિવોટી એસોસિએશન. તો એનાથી શું થશે, એટલીસ્ટ આપણે ડિગ્રેડ તો નહીં થઈશું. બરાબર. જો આપણે પેલું કહીએ ને, ગઈકાલે પણ એક્ઝામ્પલ આપેલું કે જો આપણે અગ્નિની અંદર રહીશું તો એ કોલસો લાલ રહેશે, પરંતુ જેવું આપણે અગ્નિની બહાર જઈશું, એટલે કે આપણે ડિવોટી એસોસિએશન થી બહાર જઈશું, અથવા તો આપણે મટીરિયલ માયાની અંદર, કે ભાઈ જે એટ્રેક્શન છે એટલા બધા હોય ને માયાદેવીના, તો બરાબર. હમણાં આઈપીએલ ચાલતી હશે, હમણાં ઇલેક્શન્સની રેલી ચાલતી હશે, કઈ ને કઈ મોહ માયા બહુ બધી હશે, કોઈ મૂવીઝ રિલીઝ થયા છે. સો એ બધી એમાંથી ડિસ્ટ્રિક્ટ થઈને આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ અને આ બધું વસ્તુ એ કરીશું તો ડેફિનેટલી આપણે એટલીસ્ટ આપણે આ જન્મ તો ભગવાને આપણે હ્યુમન આપ્યો છે, પરંતુ આવતા જન્મ આપણે 4 પગો ના થાય, કે કોઈ તમને આપણને ટ્રી ના બનાવી દે, એના માટે એટલીસ્ટ આપણે પ્રયત્ન કરવો જોઈએ. હવે પરમાત્માની પોઝિશન, બરાબર. ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષઃ પર. છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવાય છે. આ તો વેરી ક્લિયર છે. આપણે બહુ બધી વાર એનાલોજી પણ જોઈ છે કે પરમાત્મા શું કરે, એમની પોઝિશન ફક્ત ખાલી ઉપદ્રષ્ટા અને અનુમંતા. ઉપદ્રષ્ટા એટલે કે ભાઈ તમને ફ્રીડમ આપી છે, તમને એ જોયા કરશે, બરાબર. તમને અમુક વાર ઇન્સ્પિરેશન તમને આપશે બી અંદરથી, અમુક વાર આપણે નહીં અંતરાત્માનો અવાજ કે ના મારે આ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ, કે નહીં કરવું. એટલે 1 વાર 2 વાર તમને ઇન્સ્પિરેશન આપશે, પણ છતાં બી તમને કઈ નહીં કરો તો પછી ઓકે ચૂપચાપ જોયા કરશે, બરાબર. અને તમે જે કરો છો એ પ્રમાણે તમે પછી આગળ તમારું ડેસ્ટિનેશન નક્કી કરો છો. એટલે ઉપદ્રષ્ટા અને અનુમંતા. અનુમંતા એટલે એટલા માટે કે ઓકે તમે ઈચ્છા કરી એટલે પછી ભૌતિક પ્રકૃતિને એને કહી શકે હા ભાઈ સેન્કશન કરીને તમને જે ઈચ્છા તમે કરી તો એ તમને આપવા માટે ભૌતિક પ્રવૃત્તિને, ભૌતિક એને કે છે રજોગુણ, સત્વગુણ અને તમોગુણથી, એટલે તમને એ જે ઈચ્છા પૂરી કરવાની ફેસિલિટી કરી આપશે. જેવું કે આપણે એકદમ નહીં ખાવાનું ખાતા હોય તો પછી ઓકે તમને નેક્સ્ટ જન્મ એ રીતે લાયન છે કે આ છે એ રીતે તમને મળશે, તમે નોનવેજ ખાયા જ કરો, પછી તમે એન્જોય કરો એ રીતે. ઠીક છે. સો ઉપદ્રષ્ટા અનુમંતા છે ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેથી, એટલે પરમાત્મા બેઝિકલી આપણને જે અનુમતિ આપનાર તરીકે હાજર જ છે, જે પરમાત્મા સોલ, સુપર સોલ. ઓકે. એક ક્ષેત્રજ્ઞ ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે, એટલે આ જે કીધું ને આખી આજે સાયકલ આ 3 જણથી, સોલ, સુપર સોલ અને પ્રકૃતિના 3 ગુણોથી ઇન્ટરકનેક્ટેડ છે આ, બરાબર. અને આ તત્વજ્ઞાનને જે સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. એટલે આપણે જો ખબર પડી જાય કે ભાઈ આ પ્રોસેસ છે, આ જો હું આવું કરીશ તો આવું થશે, તો ડેફિનેટલી એ માણસ પછી એલર્ટ થઈ જાય, પછી જો સમજી લે તો એ પછી કરેક્ટિવ એક્શન લઈ શકે અને એનો ઉદ્ધાર થઈ શકે. અને નિશ્ચિત મુકામ પામે છે. એટલે નિશ્ચિત મુકામ શું કે ભાઈ આ મારે સાયકલમાંથી બ્રેક કરીને આ આપણા ભગવાનને ત્યાં પરમેનન્ટ જવું છે. તો એના માટે આપણે કયો રસ્તો અપનાવવાનો તે પણ એ નોલેજ છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો એ અહીં પુનર્જન્મ નહીં લેશે. એટલે આ જે તત્વજ્ઞાન સમજી લે છે તે, એટલે એવું નથી કે ભાઈ આ ધારો કે આ જન્મની અંદર બ્રાહ્મણ જ હોવું જરૂરી નથી, આ જન્મની અંદર ક્ષત્રિય હોય કે શુદ્ર હોય તો પણ જો આ તત્વજ્ઞાન સમજી લેશે તો એને ડેફિનેટલી પાછું અહીંયા આવવું નહીં પડે. એટલે આ ત્રણેયનું કોમ્બિનેશન જો ભૌતિક પ્રકૃતિ, જીવાત્મા અને પ્રકૃતિઓની પદ્ધતિઓની ક્રિયા પ્રક્રિયા, મુક્તિ પામવા, એટલે આત્મા અને પરમાત્મા વચ્ચેના સંબંધને સાચા અર્થમાં સમજવું, અને જ્ઞાન, પરિણામ, મુક્તિ અને આધ્યાત્મ વિશ્વમાં પાછું જવું, જે આપણો અલ્ટિમેટ ગોલ હોવો જોઈએ. તો જ્ઞાનનો હેતુ શું હોય તો કે એ જ હોય કે જીવાત્મા કેવી રીતે અનિશ્ચિત સ્થિતિમાં આ ભૌતિક જગતમાં પડી ગયું છે તે સમજવા માટેની પ્રયાસ.
બરાબર, અને આપણી સ્થિતિ કેવી રીતે એ સમજી શકે. તો ઇન શોર્ટ આ જે રિયલ નોલેજ આ છે, નોટ લાઈક એન્જિનિયર, ડોક્ટર કે આ બધું બનીને આપણે ખાલી આ જન્મનું ગ્રેટિફિકેશન આપણે કરી શકીશું, પરંતુ આવતા જન્મનું શું એના માટે ખરું નોલેજ તો આ છે. બરાબર, કે જે આપણે આમાંથી મુક્તિ મેળવીને ભગવાનના ધામમાં આપણે લઈ જઈ શકીએ. તો તત્વજ્ઞાન જાણવાનું પરિણામ તો કે શું? મુક્તિ. મુક્તિ મતલબ આ ભૌતિક જગતમાંથી મુક્તિ. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી કેટલાક બીજા નિષ્કામ કર્મ દ્વારા જોઈએ છે. એટલે આ બધા ડિફરન્ટ કર્મી, જ્ઞાની, યોગી, અષ્ટાંગ યોગી, બધા જે ડિફરન્ટ હોય છે ને, એ બધાનું થિંકિંગ અને બધાનું એ રિયલાઇઝેશન ડિફરન્ટ હોય છે. બરાબર, પણ વસ્તુ એટલે એ જ છે એ બધા, પરંતુ ભક્તિ યોગી જે છે ટોપ મોસ્ટ છે, જે આપણે આગળ પણ જોયું છે. આ લોકો જો અલ્ટિમેટ એમ સુધી નહીં પહોંચે ને ત્યાં સુધી જો અટકી જાય, જેવું કે કર્મયોગી ખાલી કારમી છે, એમ કે ના હું મારી રિસ્પોન્સિબિલિટી બરાબર કરું છું મારો એટલે મેં પતી ગયું, તો એ પછી આ ભગત ભૌતિક જગતની અંદર જ એ ફર્યા રાખશે. અને કોઈ યોગી હોય તો યોગી, હા, યોગી પણ જો અલ્ટિમેટલી યોગીને બધી સિદ્ધિઓ મળશે, બરાબર, પરંતુ જો એ અલ્ટિમેટ પરમાત્માને જો નહીં જોશે, એ ભક્ત નહીં બનશે, તો એ બધી સિદ્ધિઓ નકામી છે. એના માટે કેટલી આખી મહેનત કરે એ અચીવ કરીને, પણ જો સેટિસ્ફેક્શન ત્યાં જ થઈ જાય કે હા મારા પાસે હવે અષ્ટ સિદ્ધિઓ આવી ગઈ છે, પરંતુ અષ્ટ સિદ્ધિ પછી અલ્ટિમેટ એમ શું છે? ભગવાનના દર્શન કરવાના, પરંતુ એ જો નહીં જોઈ તો પછી એનો કોઈ મતલબ નથી. એવી રીતે બધા માટે આ કીધું છે. યોગી છે, અષ્ટાંગ યોગી છે, જ્ઞાની છે, કર્મી છે, બધા માટે. કે એટલે જ કે ને કે કર્મી તરીકે જો એ પોતાના સેન્સ ગ્રેટિફિકેશન કરશે તો એ અંદર અહીંયા જ બંધાયા કરશે, પરંતુ કર્મ ભગવાન જોડે કનેક્ટ કરી દેશે તો એ આ કર્મ એ પછી ભલે નોર્મલ એ ડ્યુટી કરતો હશે, પરંતુ એ અહીંયાથી લિબરેટ થઈને ભગવાનને ત્યાં જવાનો એને મોકો મળશે. તો વિવિધ પ્રકારના યોગ દ્વારા સમજાવે, એટલે આજે એ જ વસ્તુ કીધું કે આધ્યાત્મિક જીવનમાં વિશ્વાસુ કોણ? તો કે આ એક તો યોગી છે, બરાબર, ધ્યાન કરે, કેટલાક ધ્યાન દ્વારા પરમાત્માને જોઈ છે. આપણે અષ્ટાંગ યોગ આખું ચેપ્ટર જોયું હતું ને, એની અંદર એ જ હતું. પણ અષ્ટાંગ યોગનું બી અલ્ટિમેટ એમ છેલ્લે એ શ્લોકના એ અધ્યાયના એન્ડમાં છેલ્લે એમ જ કીધું કે યોગીનામ અપી સર્વેશામ. ભલે એ અષ્ટાંગ યોગથી તમે અમુક અચીવ કરશો, સિદ્ધિઓને આ તે બધું, પણ જો તમે હૃદયની અંદર ભગવાન નહીં જોઈએ તો એનો મતલબ નથી. પછી સાંખ્ય યોગ એટલે કે યોગી ખેતી દ્વારા, અન્ય પછી બીજું કર્મ એટલે કે ફ્રુટિવ એક્ટિવિટી, ઈચ્છા વિના કામ કરીને. અને નાસ્તિકો એ તો પછી અલગ કેટેગરીમાં જ આવે. નાસ્તિકો, પછી અજ્ઞેયવાદીઓ અને સંશયવાદીઓ આધ્યાત્મિક સમજની ભાવનાથી પર છે, તો એ લોકોને તો આગળ 16મા અધ્યાયમાં પણ એમ જ કહે છે કે જે આવા હોય એ લોકોને તમે અંદર નર્કની અંદર જ નાખશે, બરાબર, એ રીતે. પરંતુ પ્રભુના ભક્તો જે છે આ ત્રણ કેટેગરીમાં બી નહીં, એમને પેલું જે કહે ને કે આધ્યાત્મિક સમજણમાં શ્રેષ્ઠ રીતે સ્થિત હોય છે, કારણ કે તેઓ જાણે છે કે ભૌતિક પ્રકૃતિથી આગળ આધ્યાત્મિક વિશ્વ છે અને પુરુષોત્તમ ભગવાન છે, જે પરમાત્મા તરીકે વિસ્તરે છે. વળી એવા પણ લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. એટલે આ ધીસ ઇઝ એકચ્યુઅલી રિયલી વેરી ઇન્ટેલિજન્ટ લોકો, કે ભાઈ ભલે નથી જાણતા, પરંતુ એ ઓથોરાઇઝ લોકો પાસે, જેવી રીતે કોઈનો પણ શેલ્ટર લે, મતલબ જે ઓથોરાઇઝ પરંપરાની અંદર જે સ્પિરિચ્યુઅલ માસ્ટર હોય, જેવી રીતે અહીંયા આગળ ચિત્રની અંદર દેવહૂતિ માતા એમના જ પુત્ર હતા, બરાબર. દેવહૂતિ માતાના પુત્ર કોણ? એમની પાસેથી સાંભળીને એ શ્રવણ કરીને એ પછી એમનું એ કરે છે, બરાબર. સો ધીસ ઇઝ વન વે ઓફ ગેટિંગ ધ લિબરેશન. સો અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે, એટલે પરમ પુરુષ એટલે ભગવાન કૃષ્ણ, જે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. અને આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. એટલે એના માટે મતલબ ભક્તિ અને બીજા સાંભળીને પણ તમે આ અચીવ કરી શકો. સો ધીસ ઇઝ ધ અલ્ટિમેટ, બરાબર.
પછી હવે છેલ્લો વિભાગ જે આવે છે 27 થી લઈને 35 સુધી, એ છે જ્ઞાન ચક્ષુ. એટલે શું? જ્ઞાનનું દર્શન. બરાબર, જ્ઞાન ચક્ષુ, વેરી નાઇસ. તો જ્ઞાન ચક્ષુ શું કહે, કોને કહેવાય? તો અલ્ટિમેટલી એવું જ્ઞાન કે જેનાથી આપણે રિયલ ટ્રુથ, આપણે એવું નોલેજ કે જે એવું જ્ઞાન કે જે આપણને ટ્રુ રિયલ એ વસ્તુ બતાવે, એ આપણી આંખ ખોલે, કે જે પરમાત્મા, જીવાત્માઓ અને ભૌતિક પ્રકૃતિને તેમના યોગ્ય પરિપ્રેક્ષ્યમાં જોઈ શકે તે જ્ઞાનની આંખોથી જુએ છે. એટલે એવામાં આને જ્ઞાન ચક્ષુથી જોથી એમ કહેવાય કે રિયલ પોઝિશન ઓફ પરમાત્મા, જીવાત્મા અને ભૌતિક પ્રકૃતિ. તો આપણી પોઝિશન શું છે અને આપણે કેવી રીતે આપણે પરમાત્માના ધામ સુધી જઈ શકીએ, તો એના માટેનું જે આખું બધું વસ્તુ છે એ જે જોવાનું, અને એનું જે જ્ઞાન ક્યાંથી આપણે જોયું ને, જ્ઞાનની પ્રોસેસ. સો આપણે વન્સ વી નો ધ પ્રોસેસ, આપણે જો ફોલો કરીએ તો આપણને આપણું એ રિઝલ્ટ મળે. સો ઓનલી ધ રિઝલ્ટ વી આર અચીવિંગ, આપણે સરેન્ડર ટુ હોમ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ થ્રુ આપણા સ્પિરિચ્યુઅલ માસ્ટર. સો આ એક એમ હોવો જોઈએ લાઈફનો, કે એટલીસ્ટ આપણે દીક્ષા લેવી જોઈએ, અને દીક્ષા લઈ તો પછી આપણે પ્રોપરલી એડમિશન લઈને આપણે શું ઓથોરાઇઝ નોલેજ આપણને મળે, અને આપણે અલ્ટિમેટ સુપ્રીમ પર્સન ને જોડે કનેક્ટ થઈ શકીએ. જે ભારતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે છે તે ચલ તથા અચલ, એટલે કે બધાને ચલ અચલ જે અમુક ફિક્સ હોય, બરાબર, જે મતલબ નિર્જીવ હોય, સજીવ હોય, જે કાંઈ તેને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર અથવા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. એટલે એ દરેકની અંદર મતલબ પરમાત્મા જોઈએ, ભલે ચલ હોય કે અચળ હોય, બરાબર, દરેક ઇરિસ્પેક્ટિવ, કોઈ પણ પ્રાણી હોય, કોઈ પણ વનસ્પતિ હોય, કોઈ પણ યોનિની અંદર હોય, તો પરંતુ એ ડિફરન્શિએટ નથી કરતો, એની દરેકની અંદર પરમાત્મા જે રિયલ છે એને એ જોતો હોય છે. બરાબર. તો આધ્યાત્મિક રીતે સાકાર વ્યક્તિ તમામ સંજોગોમાં ભાવના તથા દ્રશ્ય વચ્ચે તફાવત કરી શકે છે. બરાબર. તો કઈ કઈ રીતે? હલનચલન વાળા અને હલનચલન વગરના, એટલે કોઈ પણ, પરંતુ આધ્યાત્મિક રીતે જે હોય એ મતલબ રિયલ ડિફરન્સ એટલે એ છે કે એની અંદર પણ એ પરમાત્માને જોવે. ઓકે. તો ફક્ત પ્રવૃત્તિઓ ક્ષેત્રના જનકનું સંયોજન છે, બાકી રિયલ એ ડિફરન્ટ છે. સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠન્તમ પરમેશ્વરમ વિનશ્યંતમ પશ્યતિ સપશ્યતિ. એટલે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે, અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. એટલે આમાં એટર્નલ છે ને, બંને, આત્મા પણ એટર્નલ છે, સચ્ચિત આનંદ છે, અને પરમાત્મા પણ સચ્ચિત આનંદ છે. તે જ વાસ્તવમાં સત્યને જોઈ છે. સો બે વસ્તુ, એક તો વી આર નોટ બોડી, વી આર સોલ, એ કોન્શિયસનેસ એકદમ ક્લિયર, એ ડાઉટ એકદમ બિલકુલ હોવો જોઈએ કે હું શરીર નથી, હું આત્મા છું, અને એનો નાશ થતો નથી. બરાબર. સો આ વસ્તુ આખી ભગવદ્ ગીતાની અંદર આ જ વસ્તુ પહેલેથી સેકન્ડ ચેપ્ટર થી રિપીટ કહીને કહીશું. આપણી પોઝિશન અને આપણે અલ્ટિમેટ આપણે ત્યાં જવાનું આપણો ગોલ હોવો જોઈએ. તો એ જ વાસ્તવમાં સત્યને જોઈ છે, અને આ સત્યને જોવાનું નોલેજ આપણને કોણ આપે? ગુરુ, સાધુ અને શાસ્ત્ર. અગેન ત્યાં જ આવીને આપણે તો જ આપણને રિયલ નોલેજ મળે. બાકી ભૌતિક જગતોની જે યુનિવર્સિટીઝ છે તે આપણને બહુ બધો સારામાં સારી નોકરી અપાવી શકે, જે જરૂરી પણ છે, એવું નથી, પરંતુ એ મળ્યા પછી જો આપણે ડેવિએટ થઈ જઈએ આપણા ગોલમાંથી, ધેટ ઇઝ નોટ એક્સેપ્ટેબલ. તો પછી આપણે તરત ડિગ્રેડ થઈ શકીએ. તો જે અવિનાશી આત્માને બધા શરીરમાં અવિનાશી વ્યક્તિગત આત્મા તરીકે હંમેશા જોતો રહે તે જ વાસ્તવિક દ્રષ્ટા છે. પેલું કે ને કે પેલું ગાય હોય કે હાથી હોય, બરાબર, ડોગ ઈટર હોય કે ડોગ હોય, દરેકની અંદર પરમાત્મા જોઈએ. આગળના ચેપ્ટરમાં આવી ગયું હતું, ચોથા ચેપ્ટરમાં, આઈ થિંક ચોથા કે પાંચમા. સો વાસ્તવિક જ્ઞાન કોણ છે? બરાબર, કે જે તેના યોગ્ય પરિપ્રેક્ષ્યમાં ત્રણેય વસ્તુને જોઈ છે. કોણ? તો કે શરીર, આત્મા અને પરમાત્મા, એટલે કે આત્માના મિત્ર. સો એને રિયલમાં નોલેજેબલ માણસ કહી શકાય. અને આવી દ્રષ્ટિ કેવી રીતે શક્ય છે? ડેફિનેટલી અગેન આધ્યાત્મિક વિષયોના જે જાણકાર હોય
એની પાસે સંગત કરવાથી, જે આપણા અગેન ઓથોરાઇઝ યુનિવર્સિટી, ઓથોરાઇઝ ગુરુ પરંપરામાં તમે જોડાઓ અને ડિવોટી એસોસિએશન, તો તમને રિયલ નોલેજ મળે. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોઈ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. એટલે આ જે આપેલો જે શ્લોક છે ને, એમાં જે આ ચિત્ર તું એ જ છે ને, કે દરેકની અંદર, બરાબર, એ ગાય હોય કે હાથી હોય, યા સાધુ હોય કે ડોગ ઈટર હોય, બધાની અંદર, કે બ્રાહ્મણ હોય, બધાની અંદર એ પંડિત સમદર્શિના, તો પરમાત્માને સર્વત્ર અને જીવ માત્રમાં સમાન રૂપે, એટલે આઉટર કવરિંગ થી ડિફરન્શિએટ નહીં કરે કે ના ભાઈ આ ગાય છે એટલે એને ખાલી રોટલી આપવાની અને કૂતરાને એ કરવાનું. નો, દરેકની અંદર પરમાત્માને જોવાનું. બરાબર. સો વેરી ઇમ્પોર્ટન્ટ લેસન. સો વાસ્તવિક દ્રષ્ટા એટલે કે મનની સ્વાર્થી ઈચ્છાઓને અનુસરીને પોતાને નીચું નથી કરતું. સો મનની ભૂમિ એટલે વાસ્તવિક દ્રષ્ટા એટલે ઇન શોર્ટ એ છે આધ્યાત્મિક કરતા વ્યક્તિએ પોતાની અલગ જાતને અલગ રીતે પ્રસ્થાપિત કરે છે. તો આને શું કહેવાય? રિયલ, જે ચક્ષુ જે કહેવાય ને, એટલે જે મનુષ્ય એમ જોઈ શકે તે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. તેમજ એમ પણ જોઈએ છે કે આત્મા કશું કરતો નથી, તે ખરેખર સત્યને જોઈ છે. એટલે કે આની અંદર બેઝિકલી આત્મા પોતે, આત્માની પોઝિશન છે, આત્મા ખરેખર કશું કરતો નથી એ કહે છે. જે રિયલ જે બતાવે છે ને, રિયલ વિઝન અહીંયા આગળ જે બતાવે છે ને, જો અહીંયા જે ડ્રાઈવર તરીકે છે અને જે બધું આખું શરીરનું સંચાલન કરે છે, અને બાજુમાં પરમાત્મા પણ બેઠા છે, ભગવાન. ઠીક છે. સો એ રિયલ સિયર કોને કહેવાય? જે ખરેખર જે સત્ય જોઈ છે એ શું છે કે ભાઈ આ આત્મા કશું નથી કરતો, ફક્ત દેહ જે એ શેના દ્વારા ચાલે છે? પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ દ્વારા ચાલે છે. તો આ જ વસ્તુ એ એકચ્યુઅલમાં એ છે. પછી જ્યારે વિવેકી મનુષ્ય વિભિન્ન ભૌતિક શરીરોને લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે તે જોવે છે, ત્યારે બ્રહ્મ જ્ઞાન પામે છે. કે વિવેકીમાં એટલે અલ્ટિમેટલી એ જ કે ભાઈ જ્યારે માણસ વિવેકી થાય અને રિયલ નોલેજ હોય, ત્યારે પછી એ વિભિન્ન ભૌતિક શરીરોને લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે અને બધાને ઇક્વલ વિઝન, બધાની અંદર ના જો, બધાને અંદરમાં રહેલા પરમાત્માને વિઝન જોઈ છે. એને શું કહેવાય? તે બ્રહ્મ જ્ઞાન પામે છે. બ્રહ્મ જ્ઞાન એટલે રિયલ નોલેજ. વાસ્તવિક દ્રષ્ટા અને બ્રહ્મ જ્ઞાન થાય ત્યારે શું જોઈએ? તો વાસ્તવિક દ્રષ્ટા એ છે કે ભાઈ સ્વ કશું જ કરતો નથી અને બધી પ્રવૃત્તિઓ શરીર દ્વારા કરવામાં આવે છે, જે ભૌતિક પ્રકૃતિ દ્વારા બનાવવામાં આવે છે. જે વાસ્તવિક દ્રષ્ટાની દ્રષ્ટિએ હોય, જ્યારે બ્રહ્મ જ્ઞાન થાય ત્યારે રિયલ નોલેજ, શુદ્ધ ચેતના, કૃષ્ણ ચેતનાનો વિકાસ થાય છે, બરાબર. અને એ જોઈએ છે કે આ રીતે કામ કરે છે. સો શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય જોઈ શકે છે કે અવિનાશી આત્મા દિવ્ય, શાશ્વત તથા ભૌતિક પ્રકૃતિના ગુણોથી પર છે. આપણે ખબર છે કે આત્મા જે છે એ આ ભૌતિક પ્રકૃતિના ગુણોથી પર છે, શાશ્વત છે ને, એટલા માટે. જેવી રીતે પરમાત્મા જેવી ક્વોલિટી વાઇઝ બોથ આર સેમ. તો ભૌતિક પ્રકૃતિના ગુણોથી ઇફેક્ટ કોણ છે? એ એકચ્યુઅલી આપણું શરીર છે ઓનલી, ખાલી. બરાબર. તો હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી લિપ્ત પણ થતો નથી. મતલબ એકદમ અલિપ્ત રહે છે. ભલે એની સાથે એના ઇન્ફ્લુઅન્સ હેઠળ એ કરે છે, પરંતુ એ એનાથી કશું કરતો નથી. જો કે આકાશ સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રવૃત્તિને કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. તેવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એટલે આ આત્મા અને આ આકાશની આખી એનાલોજી આપી છે, બરાબર. આત્મા આખા શરીરની અંદર હોય, પરંતુ એ શરીરથી લિપ્ત થતો નથી. પરંતુ જેવો આત્મા જતો રહે તો શરીર એકદમ તરત એ થઈ જાય છે, બરાબર. એવી રીતે આકાશમાં જોકે આકાશ સર્વવ્યાપી હોવા છતાં પોતાની સૂક્ષ્મ પ્રવૃત્તિ, આકાશની પ્રકૃતિ કેવી તો કે એકદમ સૂક્ષ્મ હોય, પરંતુ કોઈ પણ વસ્તુથી તે લિપ્ત થતું નથી, બરાબર. એ
એટેચ થતું નથી. તેવી રીતે બ્રહ્મ આ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા પણ, એટલે આ પોઝિશન આ રીતે છે એની આત્માની શરીર સાથે. એવી રીતે આકાશ એકદમ સૂક્ષ્મ હોય. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આપણે ખબર છે કે સૂર્ય એક જ છે. આખા ભૌતિક જગતની અંદર સૂર્ય એક જ છે. એ બ્રહ્મલોક હોય કે પાતાળ લોક સુધી બધા લોકની અંદર, ઇવન આપણે કોઈ પણ ખંડમાં રહેતા હોય, કોઈ પણ દેશમાં રહેતા હોય, કોઈ પણ સિટીમાં રહેતા હોય, ભલે થોડું ટાઈમ ઝોન પ્રમાણે ડિફરન્ટ હોય, પરંતુ સૂર્ય એ એક જ છે. એવી રીતે સેમ વસ્તુ આત્મા પણ આપણા શરીરને જે ચેતનાથી પ્રકાશિત કરે છે તે એક જ આત્મા એ હોય છે. જેવો આત્મા જતો રહે એટલે શરીર નિષ્પ્રાણ થઈ જાય છે. બરાબર. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેના ભેદને જોઈ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. આ બેઝિકલી આ 14મા ચેપ્ટર માટેની તૈયારી કરે છે કે ભાઈ આપણને હવે આ સાયકલમાંથી બ્રેક થવું હોય તો શું કરવું જોઈએ, કયા આપણે પ્રકૃતિના 3 ગુણો, જે 3 વસ્તુ હતી ને આ સાયકલ, કે ભાઈ આત્મા, પરમાત્મા અને પ્રકૃતિના 3 ગુણ, અને એ લોકોના કોઓર્ડિનેશનથી આપણે આ ભૌતિક જગતની અંદર આપણે અટવાયા કરીએ છીએ. તો આની અંદરથી આપણે જો બ્રેક થવું હોય, બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા, તો એના માટે જે છે એ બ્રેક થાય તો આપણે અલ્ટિમેટ ક્યાં જઈ શકીએ? ગુણાતીત અવસ્થા. એટલે ભગવાન પાસે જવું હોય તો આપણે એમના જેવા ક્વોલિટી અચીવ કરવી પડે. એ ભગવાનની ક્વોલિટી કેવી છે? 3 ગુણોથી પર છે, ગુણાધીશ અથવા ગુણાતીત. તો આવતા ચેપ્ટર માટેની તૈયારી, એટલે આવા અહીંયાથી પછી અર્જુન આમાંથી પકડશે કે ભાઈ આમાંથી આ 14મું ચેપ્ટર માટેનું બેકગ્રાઉન્ડ તૈયાર કરે છે. તો ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ તે જાણે છે. એટલે અર્જુન પછી પૂછશે કે ભાઈ કેવી કઈ કઈ રીતે આ પ્રક્રિયા, એટલે શું કઈ રીતે કરાય, અને કયા એમાં હોય તો શું ડેસ્ટિનેશન મળે, એ આપણે આગળના ચેપ્ટરમાં આવશે. સો એક શ્લોક અધ્યાયનો સારાંશ છે. આ છેલ્લો જે શ્લોક જે છે એ આખા અધ્યાયનો સારાંશ છે. તો કે શું છે? તો કે જ્ઞાનની આંખથી જોવું, એટલે કે જ્ઞાન ચક્ષુ. બેઝિકલી આ આપણને આંખ આપે છે, મતલબ જ્ઞાન રૂપી આપણને આ ડોળા આપ્યા છે કે જેનાથી આપણે રિયલ શું છે કે શરીર અને શરીરના જાણક વચ્ચેનો તફાવત, એટલે કે રિયલ પરમાત્મા અને આ જે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી અને બીજું એમાંથી મુક્તિની પ્રક્રિયા. બરાબર. અને પરિણામ શું? તો કે ભગવાનના ઘરે જઈને જો ભગવાનને આ રીતે ગળે મળવા મળે તો વ્યક્તિ સર્વોચ્ચ ધ્યેય પ્રાપ્ત કરે છે અલ્ટિમેટલી. સો આ આખા અધ્યાયનો જે આ એક જ શ્લોક આખા અધ્યાયનો સારાંશ બતાવી દે છે. બરાબર. સો આપણે 13મો અધ્યાય અહીંયા કમ્પ્લીટ થાય છે અને 6 વિભાગ આપણે જોઈ લીધા. બરાબર. જ્ઞાન ચક્ષુ આપણે, એટલે કે જ્ઞાનની દ્રષ્ટિ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને જ્ઞાનની દ્રષ્ટિ આપણે કોણ આપે? તો કે આપણે મંગલાચરણમાં બોલીએ છીએ, ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સો અલ્ટિમેટ એમ આપણે જો અચીવ કરવો હોય તો આપણે સરેન્ડર ટુ સ્પિરિચ્યુઅલ માસ્ટર અને વિથ ગુરુ પરંપરા જે કનેક્ટેડ હોય. તો અહીંયા આપણો અધ્યાય પૂરો થાય છે. સો કોઈને કઈ પ્રશ્ન હોય તો લઈશું. હરે કૃષ્ણ.